ઓકે, તો ચાલો ફરીથી લઈ લઈએ જરાક આપણે, એટલે રેકોર્ડિંગ શરૂ થઈ ગયું છે. હા, થેન્ક યુ પ્રભુજી. મારા ખ્યાલથી પાર્થ પ્રભુજીનો અવાજ હતો એ. ઓકે. તો પેલા શ્લોકમાં અર્જુન પૂછે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપ પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મનો આદેશ કરવાનો આદેશ આપો છો. એટલે કે અહીંયા અર્જુન જે પ્રશ્ન પૂછે છે એમના એને બે ચીજનું ક્લેરિટી નહોતી, એટલે કે બે ચીજમાં એને કન્ફ્યુઝન હતું. એ રીતે પૂછે છે. પ્રથમ ચીજ શું તો કે ભાઈ કર્મનો ત્યાગ કરવા કહ્યું, અને બીજી ચીજ શું તો કે ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે પછી લાસ્ટમાં કહે છે કે હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી મારા માટે વધારે કલ્યાણકારી શું છે. તો હવે આપણે જોઈએ કે અર્જુનના મનમાં પ્રશ્ન ક્યાંથી ઉદ્ભવ્યો, અથવા તો એને જે પ્રશ્નમાં બે ચીજનો ઉલ્લેખ કર્યો કે કર્મનો ત્યાગ અને ભક્તિપૂર્વક કર્મ, આ બે શબ્દ એના મનમાં ક્યાંથી આવ્યા, આ બે ચીજને લઈને એને કન્ફ્યુઝન ક્યાંથી ઉદ્ભવ્યું. તો આપણે પહેલા ફર્સ્ટ એસ્પેક્ટ લઈએ કે ભાઈ કર્મનો ત્યાગ. ભગવાન શ્રી કૃષ્ણએ આપણને ચોથા અધ્યાય અથવા ત્રીજા અધ્યાયમાં શું એવું અર્જુનને કીધું, કારણ કે ત્રીજા અધ્યાયનો ઓપનિંગમાં અર્જુન પ્રશ્ન પૂછે છે, ચોથા અધ્યાયના ઓપનિંગમાં અર્જુન પ્રશ્ન નથી પૂછતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ કન્ટિન્યુ રાખે છે. એટલે હોઈ શકે ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ કંઈક કીધું હશે, અથવા ચોથા અધ્યાયમાં કંઈક કીધું હશે, જેને લઈને અર્જુન અત્યારે પાંચમા અધ્યાયમાં પ્રશ્ન પૂછે છે. તો આપણે જોઈએ કે આ પ્રશ્ન ઉદ્ભવ્યો ક્યાંથી. તો સૌ પ્રથમ આપણે આવે છે કે ભાઈ ત્રીજા અધ્યાયમાં 17 અને 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને કીધેલું કે પરંતુ જે વ્યક્તિ આત્મામાં જ આનંદ પામે છે તથા તેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે અને જે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે છે, તેને માટે કશું કરણીય રહેતું નથી. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો ભાવાર્થ એવો ક્યાંય નથી કે ભાઈ કર્મનો ત્યાગ કરવાનો, પણ અર્જુને શું પ્રમાણે રીતે સમજ્યો કે ભાઈ કર્મનો ત્યાગ આમાંથી આવી જાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું છે કે તેના માટે કરણીય રહેતું નથી, એટલે કે કરવું ન કરવું એની પાસે ઓપ્શન જેવું થઈ જાય છે. એવું નથી કે એ લોકો કોઈ કરતા નથી, પણ એની પાસે કંઈ કરવા જેવું રહેતું નથી. તેમ છતાં ભાઈ કામ તો કરતા જ હોય છે, પણ અર્જુન શું એને સમજે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવાનો. હજી એક બીજા શ્લોકને લઈને સમજે છે કે 18મા શ્લોકમાં આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મોની કરવાની જરૂર રહે છે, અને ન તો આવું કર્મ ન કરવાનું કોઈ કારણ હોય છે. એટલે કે અહીંયા અર્જુન પાછું સમજી બેસે છે કે હવે તો એને કોઈ કર્મ કરવાની જરૂરત જ નથી, નિયત કરવાની પણ એને જરૂર છે નહીં, તો પછી શું કામ એ કર્મ કરે છે. વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ તેને જરૂર હતી, એટલે કે સેલ્ફ ડિપેન્ડન્ટ બી છે, તો પછી કર્મ શું કામે કરે. કારણ કે ત્રીજા અધ્યાયમાં જે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ કીધું હતું કે એને જીવન નિર્વાહ માટે બી કર્મ તો કરવું જ પડે, અને આજીવન કર્મ કરવું પડે. એટલે કે આ બે શ્લોકમાંથી અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે કે કર્મનો ત્યાગ કરી દેવાનો. પણ ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણે આવું અહીંયા કોઈ જગ્યાએ કીધું નથી કે કર્મનો ત્યાગ કરવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું છે કે ભાઈ એની પાસે ઓપ્શન છે, અથવા તો એને કરવા જેવું કઈ રહેતું નથી, તેમ છતાં બી કામ કરે છે. જેમ આપણે અહીંયા દ્રષ્ટાંત જ રહીએ, સરસ મજાનો આપણને જે પિક્ચર છે, શ્રીલા પ્રભુપાદ 69 વર્ષની ઉંમરમાં અમેરિકા ગયા, અને છેલ્લા 12 વર્ષમાં 81 વર્ષે જયારે એમણે દેહનો ત્યાગ કર્યો, 12 વર્ષમાં એણે 33 વર્ષ સુધી જે ઇન્ડિયામાં જેટલો કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવી, એના કરતા કહીએ ને લાખો ગણો પ્રચાર એમણે છેલ્લા 12 વર્ષમાં કર્યો. તેમ છતાં બી 33 વર્ષ સુધી કર્મ કર્યા પછી, ઓછી સફળતા મળ્યા પછી એણે કર્મ છોડ્યા? કર્મ તો છોડ્યા જ નહીં. ક્યારે કર્મ નહોતા છોડ્યા? એવી જ રીતે આવા બધા જે આત્મા છે, આ લોકોને ઓલરેડી આત્મ સાક્ષાત્કાર થયેલો હતો, અને આપણે કહી શકીએ કે ભાઈ એ લોકો આત્મ સંપન્ન હતા, આત્મપરાયણ હતા, અને આત્મ સાક્ષાત્કાર થયેલા માણસો હતા. તેમ છતાં બી લોકોએ પોતાની આજીવન જ્યાં સુધી દેહ છોડ્યો ત્યાં સુધી કર્મ કરી જ રાખ્યું છે, કારણ કે શું સમાજમાં એ બીજો એવો દાખલો બેસાડવા માટે. તો આ રીતે આ બે શ્લોકમાંથી અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવ થાય છે. હવે બીજો ઓપ્શન હતો જે અર્જુને પૂછ્યો કે ભાઈ કર્મફળ એટલે કે ભક્તિપૂર્વક કર્મ કેવી રીતે કરવું. તો ભક્તિપૂર્વક કર્મ બી ક્યાંથી શબ્દ આવ્યા, અથવા અર્જુનના પ્રશ્નમાં કેવી રીતે આવ્યું, એ બી આપણે સમજીએ. તો ચોથા અધ્યાયમાં 33મા અને 42મા શ્લોકમાં જયારે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પરંતપ, ધનનો ત્યાગ કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. હે પાર્થ, ત્યાગ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ આધ્યાત્મ જ્ઞાનમાં થાય છે. એટલે કે ત્યાગ બુદ્ધિ એટલે શું કે ત્યાગની ભાવનાથી આપણે એવી બુદ્ધિ આપણે કેળવી લઈએ કે ભાઈ કર્મફળનો ત્યાગ કરી દઈએ, અને એવી બુદ્ધિ કેળવવા પછી આપણે જયારે કર્મફળનો ત્યાગ કરીને પછી જે આપણે કર્મ કરીએ એને કહેવાય કે ત્યાગ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ આધ્યાત્મ જ્ઞાનમાં થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને આ રીતે પછી ચોથા અધ્યાયમાં સમજાવે છે, અને તે ફરીથી પાછા 42મા શ્લોકમાં કહે છે, તેથી હે ભરત, અજ્ઞાનને લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા સંશયને જ્ઞાનની તલવારથી કાપી નાખીને યોગમાં સ્થિર તેને ઉઠીને લડ.
એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે ને ભક્તિયુક્ત કર્મ કરવાનો આદેશ આપે છે કે ઉઠ અને લડ. એટલે કે આ 4 શ્લોકો હતા. ત્રીજા અધ્યાયમાં 2 શ્લોકો જે રિલેટેડ હતા કે ભાઈ કર્મનો ત્યાગ કરવો, અને ચોથા અધ્યાયમાં 2 શ્લોક હતા કે જેના રિલેશનમાં અર્જુનને પ્રશ્ન થયો કે ભાઈ ભક્તિયુક્ત કર્મ કરવાનું. એટલે કે આ રીતે અર્જુનનો પ્રશ્ન ઉભો થાય છે. હવે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ શું આપે છે. તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એનો સરસ રીતે જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ તથા ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. હવે પહેલા આપણે સેન્ટેન્સમાં છીએ કે પ્રથમ આપણે 2 ચરણના શ્લોકના જે 2 ચરણમાં છે એ રીતે કે ભાઈ મુક્તિ માટે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. બરોબર. એટલે કે આમાં તો આપણને પૂરો પ્રોપર જવાબ ન મળ્યો, કારણ કે અર્જુને પ્રશ્ન શું પૂછ્યો પછી લાસ્ટમાં કે હવે આ બંનેમાંથી મારા માટે હિતકારી શું છે એ તમે મને સમજાવો અને એ તમે મને ક્લિયર કરો, જે આ મારું કન્ફ્યુઝન છે. તો હવે જો ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે જવાબ આપે તો એનું હિતકારી અથવા એનું કન્ફ્યુઝન ક્લિયર થાય? ડેફિનેટલી ન થાય. કે ભગવાન શ્રી કૃષ્ણ બંને રીતે જવાબ આપ્યા કે ભાઈ મુક્તિ માટે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. એટલા માટે પછી ફરીથી એડ કરે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજ એકદમ સ્પષ્ટ રીતે સમજાવેલી છે. કોઈ જગ્યાએ કિંતુ પરંતુ જેવું કે રાખ્યું નથી. કોઈ જગ્યાએ એવું બી નથી રાખ્યું કે સિક્કાની એક બાજુ સમજાવી હોય અને બીજી બાજુ અંધારી રાખી દીધી હોય, બીજી બાજુ કઈ ઉચ્ચારી ન હોય, સમજાવી ન હોય. એવી રીતે દરેક ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રીતે ક્લિયર કરેલી છે. સિક્કાના બંને બાજુ પહેલુઓને બી સમજાવ્યા છે, અને એમાં પોતાનો જે ક્યારેક અંતિમ નિર્ણય છે એ રીતે બી ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે કે આ મારો અંતિમ નિર્ણય છે અથવા આ મારો અંતિમ મત છે. અને કોઈ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાની દાખલા અને કમ્પેરિઝન દ્વારા આપીને બી સમજાવ્યું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી એડ કરે છે, પરંતુ આ બંને પૈકી કર્મના, એટલે કે આ 2 ચીજમાં કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે કે થઈ ગયું ને એકદમ ક્લિયર કટ ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ કે કર્મનો પરિત્યાગ કરો, ઓકે ઠીક છે. એવું ક્યારેક લેવલ પહોંચી શકો જેને આત્મ સાક્ષાત્કારને થઈ ગયો હોય, એની પાસે ઓપ્શન આવી જાય કે હવે મારે કર્મ કરવાની જરૂર નથી. તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. જેમ આપણે દાખલો લીધો શ્રીલા પ્રભુપાદજીનો, કોઈ સ્વાર્થ વગર, કોઈ ઇન્ટરેસ્ટ વગર એમને કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવી રાખી. એમના પોતાનું કોઈ કર્મફળનું એમાં કોઈ ઈચ્છા નહોતી કે આમાં મળશે, મારી આટલી પોપ્યુલરિટી થશે, મારું આમ થશે, તેમ થશે, એવું બધું કોઈ નહોતું. અને કર્મફળનો ત્યાગ કરીને ભક્તિભાવપૂર્વક કર્મ કરી જ રાખ્યા. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સરસ મજાનો ક્લિયર જવાબ આપે છે. હવે આપણે ઓર સમજીએ આગળ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરે છે, જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હવે આ ચીજને પણ આપણે બહુ સરસ રીતે સમજવાની છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે કર્મફળનો તિરસ્કાર કેવી રીતે થાય? આજે માની લો આપણે કોઈ કર્મ કર્યું અથવા કોઈ કામ કર્યું આપણે, હવે એમાં સૌથી પહેલા તો આપણે માની લો કર્મ ફળની આપણે ત્યાગી દીધું હોય તો બરાબર છે. પણ આપણે કોઈક એવું સકામ કર્મ કર્યું હોય અને ફળની આશાની સાથે કર્યું હોય અને આપણને એનાથી વિપરીત ફળ મળે અથવા ઓછું ફળ મળે અથવા આપણને મોડું ફળ મળે અથવા ધાર્યા પ્રમાણે ફળ ન મળે, ત્યારે ઘણીવાર શું આપણે એના મનમાં અણગમો ઉભો થાય છે. એટલે કે જે માણસો આવી રીતે જો કર્મ કરતા હોય ને પછી શું કે અને કંઈક ને કંઈક ભગવાનને દોષ આપે કે કોઈકને બી મેં તો આમ કર્યું હતું, મારે તો આમ કર્યું હતું, અથવા બીજા કોઈકને દોષ આપે, ઓલા આમ કરી દીધું, આ આમ કરી દીધું, આ આમ નતું કરવું હોય તો મારું કામ થઈ જાત, આવી રીતે કર્યું હોય તો મારું કામ થઈ જાત. એટલે કે ભાઈ એને જે ફળ મળ્યું ને એનો પણ એક અણગમો અથવા તિરસ્કાર મારી જો પૂરેપૂરો ન બી કરતો હોય ને તો એના પ્રત્યે અણગમો દર્શાવે કે મેં તો આમ નતું ધાર્યું, મારા હિસાબે તો આમ જ થવું જોતું હતું, પણ આમ કેમ થયું? મેં તો આટલું એક્સપેક્ટ કર્યું હતું, આટલું કેમ મળ્યું? મેં તો આટલા જલ્દી એક્સપેક્ટ કર્યું હતું, આટલી વાર કેમ લાગી ગઈ? એટલે આવા બધા પ્રશ્નો એના મનમાં ઉદ્ભવે બધા. એટલે કે ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ જાતનો તિરસ્કાર જ થયો, કારણ કે અણગમો પણ એક જાતનો તિરસ્કાર જ છે. એટલે કે જે પ્રમાણે ભક્ત જે કામ કરતા હોય, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મફળનો તિરસ્કાર પણ ન કરે અને કર્મફળની ઈચ્છા બી ન રાખે. જો કર્મફળની ઈચ્છા ન રાખી હોય તો સૌથી સારું, અને જે કાંઈ પણ ફળ મળે એ આપણે ભગવાનને સમર્પિત કરી દઈએ અને એ ભગવાનની ઈચ્છા પ્રમાણે મળેલું છે એવી રીતે સ્વીકારી લઈએ તો પણ સૌથી સારું રહે. એટલા માટે આપણે કહીએ ને કે ભાઈ જો આપણી મરજીથી થાય તો સારું, ઠીક છે, ઓકે, અને ન થાય તો ઓર સારું, ઓર ઉત્તમ, કારણ કે એ ભગવાન શ્રી કૃષ્ણની મરજીથી થયું હોય અને જયારે એની મરજીથી થયેલું હોય
ત્યારે એ ઉત્તમ હોય, કારણ કે આપણને જે ચીજ જોતી હતી, જ્યારે જોતી હતી અને જેટલી માત્રામાં જોતી હતી ત્યારે એ આપણને આપે છે, નહીં કે આપણી મરજી પ્રમાણે, કારણ કે ઘણીવાર આપણને આગળ જઈને નુકસાનકારક બી હોઈ શકે. એટલે કે સૌ પ્રથમ તો આપણે કર્મફળની ઈચ્છા બી નથી રાખવાની, અને જે કંઈ પણ જો માની લો આપણને ફળ એ મળેવી છે, એ ફળને બી આપણે ત્યાગ કરી દેવાનું છે અને સમર્પિત કરી દેવાનું છે, અને એ પણ સારા ભાવનાથી, નહીં કે એના પ્રત્યે આપણે કોઈ જાતનો અણગમો અથવા તિરસ્કાર કેળવવાનો છે. ત્યારે જ એને આપણો નિષ્કામ કર્મયોગ આપણો સરસ રીતે આપણે કહી શકીએ કે આગળ વધે છે. પછી કે છે, હે માવા અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને. હવે અહીંયા પછી બીજો કીવર્ડ આવે છે, સર્વ દ્વંદ્વોથી રહિત થઈને. હવે જ્યારે જ્યારે આપણા મનમાં આવા દ્વંદ્વ ઉભા થાય છે ને, કે ભાઈ મને આ ફળ કેમ મળ્યું, અત્યારે કેમ મળ્યું, મોડું કેમ મળ્યું, આટલું કેમ મળ્યું, ઓછું કેમ મળ્યું, શું કામ ન મળ્યું, એટલે કે આ બધા ટાઈપના આપણા ઇફ એન્ડ બટ એટલે કન્ફ્યુઝન ટાઈપના આપણા મનમાં ક્રિએટ થાય. એટલે કે જ્યારે આવા દ્વંદ્વો ક્રિએટ થાય છે ત્યારે જ છે ને આપણને એમાં ફળની આસક્તિ એમાં જન્મે છે. અને એ શેના કારણે જન્મે છે એ પણ થાય છે. જ્યારે જેવું મનમાં કન્ફ્યુઝન ક્રિએટ થયું, એટલે કે માયાનો રોલ આવ્યો નથી, બસ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ રીઝન બી આપે છે સરસ રીતે, કે હે માવા અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે જો આપણે કન્ફ્યુઝન ક્રિએટ કર્યું, ડાઉટ ક્રિએટ કર્યો, અથવા તો આપણો અણગમો ક્રિએટ કર્યો, એટલે મનમાં દુવિધા ઊભી થઈ, તરત ને તરત આપણને ભૌતિક માયા જે છે, ત્રિગુણી માયા જે છે, આપણને પકડી લેશે કે ચલ હવે આમ તો મારો શિકાર છે, કારણ કે આ માણસ અત્યારે હવે ડબલ માઇન્ડમાં છે, અને આમ જોતું તું આમ મેળવું છે, ચલ હવે હું એને પકડી લઉં. એટલે કે તરત ને તરત ભૌતિક માયાના બંધનમાં આવી જાય છે અને ત્રિગુણી માયાના હેઠળમાં આવી જાય છે. પછી તો આ પણ એક સરસ મજાનો રસ્તો છે કે લાઈફમાં કોઈ જાતનું આવું કન્ફ્યુઝન અને ડબલ માઇન્ડેડ ટાઈપનું રાખવું જોઈએ, કારણ કે એના પરથી આપણે સંશય ઉભો કરીએ છીએ, અને જેવો સંશય અથવા કન્ફ્યુઝન ઉભું થાય છે તરત ને તરત માયા આપણને પકડી દે છે. તો આ બહુ મોટી ઇમ્પોર્ટન્ટ લર્નિંગ આપણને છે અહીંયા, કે નિષ્કામ કર્મયોગ આપણે કેવી રીતે કરવો જોઈએ. કે હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય સર્વદ્વંદ્વોથી થઈને ભૌતિક બંધનને સહજ રીતે પાર કરી શકે છે અને સંપૂર્ણ રીતે મુક્ત થઈ જાય છે, અને મુક્તિના દ્વારના ખુલી જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં કહે છે કે અજ્ઞાની મનુષ્યો જે ભક્તિમય સેવા કર્મયોગને ભૌતિક જગતના પૃથ્થકરણાત્મક અભ્યાસથી અભિન્ન કહે છે. એટલે કે ડેફિનેટલી જે અજ્ઞાન માણસો છે, હવે આ ચીજ આપણે થોડી સમજ લઈએ, અને પછી આપણે પ્રભુપાદજીનું આના ઉપર એક્સપ્લેનેશન આવશે, એ બી સમજી લઈએ, અને પછી આપણે આનો થોડુંક એનાલિસિસ કરશું કે આપણને બધાને આ ક્લિયર થયું કે નહીં. આ બે શ્લોક આપણે એક સાથે લઈ લઈએ, કારણ કે આમાં બે ઇમ્પોર્ટન્ટ ચીજ છે અને બહુ અગત્યની ચીજ આપણને સમજવાની છે, કે ભાઈ આવું આપણને શું કામે ક્રિએટ થાય છે. કારણ કે આપણે એનો સોર્સ જોવાનો છે, કે ભાઈ અર્જુનને આવું કન્ફ્યુઝન કેમ ક્રિએટ થયું. કારણ કે આપણે અત્યારે લેવલ 2 માં જયારે આવી ગયા છે ને, આપણે પોતાની જાતને આપણે અર્જુનની જગ્યાએ મૂકી અને એવું આપણે વિચારવાનું છે કે એવું કન્ફ્યુઝન મારા માઇન્ડમાં બી તો ક્રિએટ થઈ શકે, અને જો ન કરવું હોય તો મારે શું કરવું જોઈએ. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બહુ સ્પષ્ટ રીતે આપણને આ બે શ્લોકમાં સમજાવે છે કે ભાઈ આમાં ઇનડાયરેક્ટલી આપણને જ્ઞાન યોગ અને ભક્તિ યોગનું જ્ઞાન આપે છે, અને બંને એક જ ચીજ છે એ રીતે આપણને સમજાવવાની કોશિશ કરે છે. એટલે કે અજ્ઞાની મનુષ્યો જે ભક્તિની સેવા કર્મયોગને ભૌતિક જગતના પૃથ્થકરણાત્મક અભ્યાસ સાંખ્યથી ભિન્ન સમજે છે, એટલે કે એને ટોટલી સેપરેટ પાડી દે છે. જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે જે મનુષ્ય આમાંથી કોઈ ને કોઈ એક માર્ગને સારી રીતે અનુસરણ કરે છે તે બંનેનું ફળ પ્રાપ્ત કરે છે. એટલે કે ભક્તિ માર્ગનું અથવા જ્ઞાન યોગ, બે માર્ગ આવી ગયા. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયરલી એસ્ટાબ્લિશ કરી દીધું કે હા ભલે આ બે માર્ગ છે, પણ એ બંને માર્ગ બી એક જ છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. પછી જોઈએ 5મા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય જાણે છે કે પૃથ્થકરાત્મક અધ્યયન સાંખ્ય એટલે કે જ્ઞાન યોગ, આત્માનું જ્ઞાન દ્વારા જે સ્થાન પ્રાપ્ત થાય છે તે જ ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે. અને તેથી જે મનુષ્ય સાંખ્ય યોગ તથા ભક્તિ યોગને એક સમાન ભૂમિકા પર રહેલા જુએ છે, તે જ વસ્તુને યથાર્થ રૂપે જુએ છે. હવે એપરન્ટલી આપણે જોઈએ આ બે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો ભાવાર્થ એકદમ સ્પષ્ટ રીતે થાય છે કે ભાઈ જ્ઞાન યોગ અને ભક્તિ યોગ બંને બે માર્ગ અલગ અલગ છે, પણ બંનેનું ડેસ્ટિનેશન જે છે, ફાઇનલ છે, એ એક જ ચીજ છે. બંને જેમ કે કોઈ એક જગ્યાએ આપણને પહોંચવું હોય ત્યાં આપણને બે અલગ અલગ રસ્તા છે, બે અલગ અલગ રસ્તાથી આપણે જઈએ અને ત્યાં આપણે પહોંચી જઈએ. એટલે કે એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહેવા માંગે છે કે બંનેનું જે એન્ડ રિઝલ્ટ જે છે એ એક જ ચીજ છે, બંને એક જ જગ્યાએ એક જ મુકામ ઉપર પહોંચે છે. હવે આના ઉપર પ્રભુઆજીએ પણ એક સરસ મજાનું એક્સપ્લેનેશન આપ્યું છે, એ આપણે જોઈએ 5મા શ્લોક ઉપર છે આપણે,
કે સાંખ્ય અને ભક્તિની વચ્ચેનો વિભાજન જે થયેલું છે એને કેવી રીતે આપણે સમજવું જોઈએ અને કેવી રીતે લેવું જોઈએ. સૌ પ્રથમ સાંખ્ય પ્રક્રિયામાં એટલે કે આપણે જ્ઞાન યોગ દ્વારા જે ફોલો કરીએ છીએ, વ્યક્તિએ પદાર્થથી અલગ પડવું પડે છે. પદાર્થ એટલે શું? એક જાતનું તત્વ. તત્વ એટલે શું? તો કે આત્મા. આત્મજ્ઞાન જે છે એ તત્વ તરીકે આપણે અહીંયા સંબોધીએ છીએ અને એ રીતે આપણે એને પદાર્થથી આપણે અલગ પડવું પડે છે. અને ભક્તિ યોગ પ્રક્રિયામાં વ્યક્તિએ પોતાને કૃષ્ણ ભાવનામાં કાર્ય સાથે જોડવું પડે છે. એટલે કે આપણે પોતે કંઈક ને કંઈક આપણે કાર્ય કરવું પડે, કર્મ કરવું પડે અને સાથે સાથે આપણે આપણા શરીર અને આત્માની સાથે આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. પછી હજી કહે છે, હકીકતમાં બંને પ્રક્રિયા સમાન છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું એ પ્રમાણે છે. જો કે ઉપર છેલ્લી રીતે પ્રક્રિયામાં ટુકડીનો સમાવેશ થાય છે. ટુકડીનો એટલે કે શું? અલગ અલગ પાર્ટ કરેલા હોય એ રીતે. એ પહેલી પ્રક્રિયામાં, કારણ કે એમાં શું આપણે શરીરને આપણે અલગ સમજીએ છીએ, આત્માને અલગ સમજીએ છીએ, એટલે કે ટુકડી આવી ગઈ એમાં. અને બીજી પ્રક્રિયામાં શું છે? જોડાણનો સમાવેશ છે. એમાં શું છે? આપણે આપણા શરીરને અને આત્માને અલગ નથી કરતા, પણ આપણે શેની સાથે આપણે જે કર્મ કરીએ છીએ એમાં આપણે શરીર રૂપી જેમાં આત્મારૂપી વાસ છે એ કર્મની સાથે આપણે જોડાઈ જઈએ છીએ. એટલે કે જોડાવાનો ભાવ એમાં થાય છે. પછી કે છે, દ્રવ્યથી અલગ થવું અને કૃષ્ણ પ્રત્યેનો લગાવ બંને એક જ છે. એટલે કે આપણે આત્માને અલગ કરવું અને આત્મા પ્રત્યે આપણે આત્મપરાયણ થવું એ પણ એક ચીજ છે. અને કૃષ્ણ પ્રત્યેનો લગાવ એટલે કે કૃષ્ણની ભક્તિમાં આપણે લગાવ મેળવવો એ પણ બંને એક જ ચીજ છે. કારણ કે ઓલામાં પણ આપણે આત્માને તત્વને આપણે પૂજીએ છીએ. હવે જે આ જોઈ શકે છે તે વસ્તુને જેમ છે તેમ જુએ છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે તે જ યથાર્થ રૂપે જોવે છે. હવે મને કહો, આ ચીજ ક્લિયર થઈ ગયા પછી આપણને આ ક્લિયર થયું કે ભાઈ આપણે જ્ઞાન યોગ અને ભક્તિ યોગ બંને અલગ અલગ માર્ગ છે, બંનેનું એન્ડ રિઝલ્ટ એક છે અને પાછા બંને એક જ ચીજ, એક જ સમાન છે. હવે કોને કોને આમાંથી ક્લિયર થયું? પ્લીઝ આપ હેન્ડ રેઝ કરી શકો અથવા ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો. અને જો ક્લિયર કરવું બહુ જરૂરી છે, નહીં તો આપણે ઓર સરસ રીતે આપણે એક એક્ઝામ્પલ દ્વારા બી આપણે ક્લિયર કરવાની કોશિશ કરશું. હરે કૃષ્ણ. પ્રભુ હરે કૃષ્ણ. પ્રભુ એક્ઝામ્પલ આપો પ્રભુ, હજુ બરાબર ક્લિયર નથી થયું. હરે કૃષ્ણ પ્રભુજી, સાંખ્ય એટલે જ જ્ઞાન ને? જી હા માતાજી. હા, આત્માને આપણે અલગ અલગ પાર્ટમાં કરી દીધા છે આપણે, એટલે એને સાંખ્ય તરીકે બી આપણે સંબોધીએ છીએ ક્યારેક ક્યારેક. અને બીજા અધ્યાયને ક્યારેક ક્યારેક એટલા માટે સાંખ્ય યોગ બી કહેવાય છે અને ગીતા સારાંશ યોગ બી કહેવાય છે. થેન્ક યુ પ્રભુજી. ઓકે, આપ લોકોમાંથી કોઈને બી થોડું ઘણું સમજાણું હોય, થોડુંક મને સમજાવવાની કોશિશ કરો તો મને ખબર પડે આપણે કેટલા લેવલ સુધી આપણે ક્લિયર કર્યું આ ચીજ. કારણ કે બહુ અગત્યની ચીજ છે. કોઈ આગળ આવીને કહી શકશે, મને થોડુંક સમજાવી શકશે? હરે કૃષ્ણ. જી રશ્મિ માતાજી, આપનો હેન્ડ રેઝ છે. એટલે મારા સમજણ પ્રમાણે એવું સમજી છું કે પહેલી પ્રક્રિયા એ છે કે તમે તમારો જે આત્મા છે એને બાજુમાં મૂકો અને કર્મ જે કરો છો એ કરો. અને બીજી પ્રક્રિયા એ છે કે તમે આત્મા અને શરીર બંને સાથે, એટલે કે તમે આત્મામય થઈને કૃષ્ણ ભક્તિ સાથે કર્મ કરો. ઓકે માતાજી, તમે પહેલા કીધું કે આપણે આત્માને બાજુએ મૂકો. ના, બાજુએ મૂકો એટલે કે તમે જે રીતે કર્મ કરો છો સહજ ભાવે એ રીતે કર્મ કરો. અને ભક્તિ માર્ગ એ છે કે તમે એમાં પૂરેપૂરો આત્માને ઇન્વોલ્વ કરીને કર્મ કરો. ઓકે, ચાલો બરાબર છે. બરાબર સમજાય છે? પહેલું બહુ ઓછું સમજાય છે પ્રભુજી. ઓકે, બરાબર. અને બીજા કોઈને ચેટ બોક્સમાં, અચ્છા બીજા કોણે હેન્ડ રેઝ કર્યું છે ચેટ બોક્સમાં? વૈશાલી માતાજી બી લખેલું છે. સોહિની માતાજી, આપ બી બોલી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. એટલે જેટલું મને સમજણ પડી એ પ્રમાણે એવું કહી શકાય કે સૌથી પહેલા તો આપણે એ સ્વીકારવાનું છે કે આપણામાં જે આત્મા છે તે એ શરીરનો અંદરનો પાર્ટ છે, જે શરીરને ચલાવવા માટે આપણામાં ચેતના લાવે છે. એટલે એનું જે જ્ઞાન થાય કે આત્મા એ કાર્ય કરે છે, પણ એમ કે એના સાક્ષી ભગવાન હોય છે આપણે જે કર્મ કરીએ છીએ. અને એ ભક્તિ યોગ દ્વારા આગળ આપણે વધી શકીએ છીએ કે જેમ આપણે કોઈ પણ કર્મ કરીએ તો તેના ફળની આશા વગર બધું આપણે પ્રભુને સમર્પિત કરી દઈએ કે પ્રભુની આજ્ઞા પ્રમાણે જ આ થાય છે અને હું આ કર્મ કરું છું. અને આપણે એ રીતે ભક્તિ યોગ અને જે જ્ઞાન યોગ છે એ બંનેનો રસ્તો એક છે કે ભગવાનને પ્રાપ્ત કરવા. હરે કૃષ્ણ પ્રભુજી, મારા સમજણમાં આ રીતે આવે છે.
ચાલો, હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ માતાજી. ઓકે, ચાલો હવે આપણે થોડુંક આને ઓર એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ, કારણ કે આ ચીજ છે ને સમજવી બહુ જરૂરી છે, અગત્યની છે, અને આમાં કન્ફ્યુઝન ક્રિએટ થાય છે કે ભાઈ જ્ઞાન યોગ અપનાવવો મારે કે ભક્તિ યોગ અપનાવવો. અને આ એક ચીજ જો એકવાર સરસ રીતે ક્લિયર થઈ જાય ને તો પછી છે ને આપણી ભક્તિ માર્ગનો જે રસ્તો છે ને એ બહુ સહેલો થઈ જાય છે, બહુ સરળ થઈ જાય છે, અને આપણને કોઈ વિઘ્ન અને અડચણ બી આપણને આવતા નથી, કારણ કે આપણે કર્મમાં તો પ્રવૃત્ત રહીએ જ છીએ. આપણે કોઈ અત્યારે સંસાર છોડીને ભાગવાના નથી કે ચાલો જંગલમાં વસીને જઈએ, જ્ઞાન આપણે તોડી કરીને આપણે બધું આપણે ત્યાગ કરી દીધું. એ પણ થવાનું નથી, પોસિબલ નથી, અને એ વર્જિત બી છે, કલયુગમાં એ પોસિબલ બી નથી અને બાધ્ય બી છે આપણે શાસ્ત્રો પ્રમાણે. તો હવે આને એક આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ. બહુ સિમ્પલ અને સરળ હું એક્ઝામ્પલ આપીશ, કોશિશ કરીશ કે આપ બહુ સરસ રીતે સમજી શકો. મારો એક્ઝામ્પલ આપવાનો ઉદ્દેશ જ છે. આપણે છે ને એક સાકરનું પાણી હોય ને, અથવા ચીનીનું પાણી, અથવા સુગરનું પાણી, એવી રીતે. જેમ કે હું કલકત્તામાં રહેતો ત્યાં અમે લોકો એને ચીની કહેતા, આપણે ગુજરાતમાં એને સાકર કહીએ અને ઇંગ્લિશમાં આપણે એને સુગર કહીએ. અને પાણી એટલે કે વોટર, એમાં આપણે સાકર મિક્સ કરેલી હોય. હવે આ બે દ્રષ્ટાંતો લઉં છું અને બે ચીજને અલગ અલગ પાડવા માટે. આપણે માની લો સાકરને આપણે લઈએ આપણે સાંખ્ય તરીકે, આપણે અથવા આત્મા તરીકે આપણે લઈએ, અને શરીરને જે છે આપણે પાણી તરીકે લઈએ. હવે શું કામે લઈએ એનો પણ પહેલા આપણને મિનિંગ કહી દઉં કે મોસ્ટલી આપણને બધાને ગળ્યું ભાવતું હોય, અને મેં જોયું છે કે ડાયાબિટીસ પેશન્ટ હોય એને ગળ્યું ખાવાની ઈચ્છા હોય. નાનપણથી છોકરાને બી બધાને કંઈક ને કંઈક ગળ્યું ખાવાની ઈચ્છા હોતી જ હોય છે. અને ગળ્યું ક્યારે બી આવે તો આપણા મનમાં મોઢામાં જાય તો આપણને ક્યારેય અણગમો ન થાય. તીખું ખાટું કે જરાક અચાનક મોઢામાં વયું જાય ને તરત આપણી જીભ ઓલી થઈ જાય અથવા આપણે રિએક્ટ કરીએ. પણ ગળ્યું ક્યારેક અનાયાસ કે ઓલા મોઢામાં વયું જાય આપણને અણગમો થાય નહીં. તો એવી જ રીતે આપણે આત્માનો બી સ્વભાવ છે ને એકદમ મીઠાશ અને આનંદ ભર્યો છે, એટલે કે સત્ય ચિત્ત આનંદ. એટલે એટલા માટે હું સાકરનો એક્ઝામ્પલ લઉં છું અહીંયા, આપણે જેને આત્મા સાથે આપણે કમ્પેર કરીએ. અને બીજો આપણે એક્ઝામ્પલ લઉં છું પાણીનો. હવે પાણીને હું આપણે શરીર તરીકે લઉં છું, એટલા માટે લઉં છું કે આપણા શરીરમાં આપણે જાણીએ છીએ કે લગભગ 65 થી 70% પાણી હોય છે. એટલા માટે આપણે પાણીને એ રીતે લઈએ. અને હવે જો કોઈને આપણે મેં આ એક્ઝામ્પલનું થોડુંક સાયન્ટિફિક રીતે બી ડેવલપ કરીશ કે જેમ કે પાણીનું બી શું છે, H2O ફોર્મ્યુલા છે, એટલે કે 2 એલિમેન્ટ હાઇડ્રોજન ને 1 એલિમેન્ટ ઓક્સિજનનો. એટલે કે એમાં જો હાઇડ્રોજન જોવો તો 67% પણ એમાં હાઇડ્રોજન આવી ગયું. એવી રીતે આપણા બોડીમાં બી 67 થી 70% પાણી જ છે. એટલા માટે હું પાણી લઉં છું ને આ બાજુ સાકર લઉં છું. હવે આ ચીજ ક્લિયર થઈ આપણે. હવે માની લો આપણી સામે સાકરનું પાણી મૂકવામાં આવેલું છે, એટલે કે એમાં સાકર ઓલરેડીમાં ડિઝોલ્વ છે, એમાં મેળવેલી છે, અને સાકરનું પાણી છે સરસ મજાનું મીઠું પાણીની છે. હવે આપણે માની લો એમાંથી સાકરને અલગ પાડવી હોય તો સાયન્ટિફિકલી એ ચીજ બી પોસિબલ છે. કેવી રીતે? તો કે બે આપણે ફિઝિક્સમાં ફોર્મ્યુલા છે, એક છે આપણે ડિસ્ટિલેશન અને એક છે બીજું ક્રિસ્ટલાઇઝેશન કરીને. એ બે જો પ્રોસેસ કરીએ તો એમાંથી સાકર અલગ નીકળી જાય. હવે જો એ આપણે સાકરના પાણીમાંથી સાકરને આપણે અલગ તારવવી હોય તો આપણે કેટલી મહેનત કરવી પડે. ડિસ્ટિલેશન પ્રોસેસ અને ક્રિસ્ટલાઇઝેશન પ્રોસેસ કેટલી અઘરી પ્રોસેસ છે. કેટલા ઉપર તાપમાં આપણને પાણીનું બાષ્પીભવન કરવું પડે, 100 ડિગ્રી ઉપર કરવું પડે, પૂરેપૂરું પાણી નીકળી જાય, પછી લાસ્ટમાં સાકર બચે, એ પણ જેટલી મિશ્રિત થઈ એટલી ન હોય, અને એટલો કદાચ સ્વાદ બી ઉડી જાય, બધું થઈ જાય. તો હવે એવી જ રીતે આપણે આપણા આત્માને છે ને આપણે એટલે કે સાંખ્યને આપણા શરીરમાંથી છે ને અલગ કરવી અથવા બાજુએ મૂકવી છે ને બહુ જ ડિફિકલ્ટ છે. આપણે એને ક્યારે અલગ ન કરી શકીએ, કારણ કે છે જ આપણી સાથે જ આપણે ચાલવાનું છે આપણે. અને હવે માની લો આપણે સાકરનો આપણે આના લેંગ્વેજને બી સાથે સાથે આપણે એ દ્રષ્ટાંતને ચલાવતા રહીએ. સૌ પ્રથમ સાંખ્ય પ્રક્રિયામાં વ્યક્તિએ પદાર્થથી અલગ પડવું છે, એટલે કે આપણે આત્માથી આપણે અલગ પડવાનું છે, વિચ ઇઝ વેરી ડિફિકલ્ટ, આપણે સમજી ગયા. અને ભૌતિક યોગ પ્રક્રિયામાં વ્યક્તિએ પોતાને કૃષ્ણ ભાવનામત કાર્ય સાથે જોડવાનું છે. હવે માની લો આપણી પાસે સરસ મજાનું સુગરનું પાણી છે, સાકરનું પાણી છે, જેમાં સાકર મિશ્રિત છે. આપણે અલગ હજી નથી પાડતા, જે પહેલામાં આપણે સમજી ગયા કે બહુ ડિફિકલ્ટ પ્રોસેસ છે. પણ હવે જે ત્યારે પ્રેક્ટિકલ છે, આપણે એ સાકરનું પાણી લઈ અને આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પિત કરી દીધું. તો બોલો કેટલું ઈઝી કામ છે, કેટલું સરળ કામ છે. તો હવે એ જ ભાવનાથી આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ, આપણે જેમ આપણે સાકરનું પાણીના ગ્લાસને આપણે ભગવાનને અર્પિત કરીએ છીએ, સમર્પિત કરીએ છીએ, તો એવી જ ભાવના લઈને આપણે આપણા કામમાં આપણે પોતાને સમર્પિત કરી દેવાનું છે, કામમાં આપણે અર્પિત કરી દેવાનું છે. આપણે શરીર કે સાંખ્ય કે કોઈને કઈ અલગ પાડવાની જરૂર જ નથી. એઝ ઇટ ઇઝ સાકરનું પાણી લીધું, આપણે કામમાં પ્રવૃત્ત થઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણને આપણે આપણા કર્મ અર્પિત કરી દીધા, અને પછી ફળ જે મળશે એ પણ આપણે પછી અર્પિત બી કરી દેશું. એટલે કે આ પહેલો પેરેગ્રાફ એ
રીતે ક્લિયર થયું આપણે કે આમાં આપણે કોઈ ચીજ છોડવાની જરૂર નથી. આપણે જોડાયેલો જ ઈ જ ભાવથી આપણે શરીરને પાણી લઈ લીધું, એની અંદરમાં આપણે સાકર છે જ, આપણે આત્મા પણ છે સરસ મજાની સત્ય ચિત્ત આનંદ, અને આપણે એ રીતે કાર્યમાં પ્રવૃત્ત થવાનું છે, એટલે કે આપણે કાર્યમાં જોડાવાનું છે. એટલે થઈ ગયું ક્લિયર. હવે બીજી જોઈએ. હકીકતમાં બંને પ્રક્રિયા સમાન છે, એટલે કે ડેફિનેટલી હવે તમે આખી પ્રોસેસમાંથી જાઓ, આત્માને તમે અલગ પાડો ને બધું કરો, અને એની બદલે તમે સીધો આખો સરસ મજાનું સાકરનું પાણી વાળો ગ્લાસ ભગવાનને અર્પિત કરી દો તો એક જ થયું ને. બંને ભગવાનને તો સાકર વાળું પાણી જ જોવે છે ને, એને તો એમ નથી જોતું કે મને તો સાકર અલગ આપ, પાણી અલગ આપ. એવી રીતે સરસ મજાનું આપણે સાકરને આપી દીધું, એટલે કે બંને પ્રક્રિયા એક જ છે. જો કે ઉપર છેલ્લી રીતે એક પ્રક્રિયામાં ટુકડીનો સમાવેશ છે. ડેફિનેટલી ટુકડીનો સમાવેશ આવી જ ગયો. ક્રિસ્ટલાઇઝેશન, ડિસ્ટિલેશન બધી પ્રોસેસ કરો, સાકરને અલગ પાડો, પાણીને અલગ પાડો, અને બીજી પ્રક્રિયામાં જોડાણનો સમાવેશ છે. તમારી પોતાની જાતને તમે જોડી દો, એમાં કૃષ્ણને તમે અર્પિત કરી દો. બસ થઈ ગયું ક્લિયર. બસ હવે મને કહો, હવે આ ચીજ ક્લિયર થઈ કે નહીં? એટલે કે અહીંયા પછી આ બે ચીજ ફોર્માલિટી છે. દ્રવ્યથી અલગ થવું અને કૃષ્ણ પ્રત્યેનો લગાવ એક જ છે. અને જો આ રીતે જો જોઈ શકીએ આપણે, તો બધું આપણે સારી રીતે અને સરસ રીતે સાચું જોઈએ છીએ. હવે મને કહો, આપણે ક્લિયર થયો કે નહીં? જ્ઞાન માર્ગનો અને કર્મ, આપણે ભક્તિભાવ. યસ પ્રભુજી. થઈ ગયો Yes, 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 પ્રભુજી. એકદમ હા, clear, યસ સરસ. પ્રભુજી. યસ Yes, પ્રભુજી. પ્રભુજી. Yes. કોઈ જાતનું હવે કઈ કન્ફ્યુઝન થશે? ક્લિયર નહીં, લાગ્યું? નહીં, પ્રભુજી. નહીં. ઇવન કોઈ તમને સરળ રીતે સમજાવવાનું કહેશે તો તમે સમજાવી શકશો કે હા. ભાઈ હા, જ્ઞાન પ્રભુજી. ની પ્રક્રિયા કેવી રીતે હા, છે, મને પ્રભુજી. સમજાવો. આ તમારો દાખલો. Okay, લઈને સમજાવશું હું. હા. બસ સારી કૃપા છે. Good. તો અહીંયા આપણો પ્રથમ ભાગ પૂરો થાય છે. હવે આજે ટાઈમના અભાવના કારણે મને લાગે છે કે બીજો ભાગ આપણે કન્ટિન્યુ નહીં કરી શકીએ. કાલે આપણે 5 ભાગ બાકીના કમ્પ્લીટ કરી લેશું. કારણ કે આ ચીજ બહુ અગત્યની મને લાગી, એટલા માટે મેં થોડો ટાઈમ બી એમાં ઉપર આપ્યો, અને મેં તો સરસ રીતે સમજાવી શકું. હું ચાહત તો આ આખું સમજાવવાની પ્રક્રિયા છેલ્લે જે દાખલા રૂપ સ્કીપ કરીને ઓલું કરી શકત, પણ મને ઠીક ન લાગ્યું, એટલા માટે. તો હવે આપણે એક લાસ્ટ શ્લોક છે આ પહેલા પાર્ટનો, એ જોઈ લઈએ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલા વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે અલ્ટિમેટ સોલ્યુશન ભગવાનની ભક્તિ કરવાની છે. હા, બધાને મ્યુટ કરી દઉં છું. હા, તો ડેફિનેટલી જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં સુધી આપણે ભક્તિમાં ન જોડાઈએ ત્યાં સુધી આપણને સુખી નથી થઈ શકતા. આપણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. ડેફિનેટલી આપણને સુખી થવું હોય ને તો ભગવાન શ્રી કૃષ્ણની સાથે જોડાવવું જ પડે. એના જોડાયા વગર આપણને કોઈ જાતની સુખ બી નથી મળવાનું, કોઈ જાતનું શાંતિ બી નથી મળવાનું. ગમે તેટલી આપણે કામ કરી લઈએ, ગમે તેટલી ઉપલબ્ધિ મેળવી લઈએ, ગમે તેટલી આપણે કીર્તિ મેળવી લઈએ, બધું મેળવી લઈએ, તો પણ આપણને એ ક્લિયર થવાનું જ નથી. કોઈ દી આપણને સુખ અને શાંતિ મળવાના જ નથી. પરંતુ જે ભક્તિની સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે જેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં જોડાઈ જઈએ તો જેમ જેમ આપણે આધ્યાત્મિક માર્ગ ઉપર આગળ વધીએ એટલી જ આપણા દ્વાર બધા છે ને ઓપન થતા જાય. ભલે આપણે વૈકુંઠ લોક, કૃષ્ણ લોક સુધી, જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અનેક જન્મો જન્માંતરના પ્રયાસો પછી પહોંચીએ, પણ એટલીસ્ટ આપણે ઉચ્ચતર લોક તરફ તો પ્રયાસ કરતા રહીએ. આપણા જે પ્રયાસ છે, આપણું જે બીજ જે છે ભક્તિ માર્ગનું, કદી કોઈ નાશ થતું નથી, જે ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું છે. હોઈ શકે આપણને આગલા જન્મમાં ઉચ્ચતર લોક મળશે, ઓર આપણી સારી ભક્તિ થશે, ઓર સરસ રીતે આપણને પાછું આવશું, અને આપણને ભક્તિ, આપણને મુક્તિનો માર્ગ આપણને હંમેશ માટે ખુલી જશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને છઠ્ઠા ક્લોઝમાં આખો જે પહેલો પાર્ટ હતો એ સમરાઈઝ કરે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવો કે ભક્તિમય કર્મ કરવું, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે આપણે જે બીજો પાર્ટ છે, આપણે 5 પાર્ટ બાકી છે, આપણે 5 પાર્ટ આપણે કાલે લેશું. જો આજે કોઈને પ્રશ્ન હોય તો પ્રશ્ન બી આપણે લઈ શકીએ છીએ પહેલા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રશ્ન કોઈને કોઈ? હરે કૃષ્ણ પ્રભુજી, તમે ઓલી 4 જે પ્રતિજ્ઞા લેવડાવી ને એમાં 2 પહેલી તો આપણે મંગળા આરતી ને બીજી માળા, પછી 2 માં મારું નેટવર્ક વહી ગયું એટલે મને ન ખબર. ઓકે, કોઈને યાદ છે 4 પ્રતિજ્ઞા? આપ લોકોએ પ્રતિજ્ઞા લીધી છે તો યાદ જ હશે કે ખાલી લેવા ખાતે લઈ લીધી? હરે કૃષ્ણ પ્રભુજી.